हेलो फ्रेंड्स, वेलकम टू वर्ष किचन। हूँ छू वर्षा। केम छो बधा? सुपर हेल्दी, टेस्टी और इजी रेसिपीज જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો જેથી તમને આવનારા દરેક નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે। અને આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી માટે ઉપવાસમાં ખાસ ખાઈ શકાય એવો ફરાળી શક્કરિયાનો શીરો, જે સૌ કોઈનો ફેવરિટ હોય છે અને શિવરાત્રી પર ખાસ કરીને દરેકના ઘરમાં શક્કરિયાની અવનવી વાનગીઓ બનતી જ હોય છે। અને શક્કરિયાને તાવડીમાં કેવી રીતે શેકીને બાફવા તેની રીત મેં તમારી સાથે શેર કરી। અને આ રીતે શેકેલા શક્કરિયામાંથી જો તમે શીરો બનાવશો તો ઓછી ખાંડમાં આ શીરો વધારે મીઠો બને છે। કુદરતી મીઠાશવાળો આ શીરો તૈયાર થાય છે। તમે શક્કરિયાને વરાળે બાફીને પણ ઉપયોગમાં લઈ શકો। તો એકદમ સરસ બફાઈ ગયેલા શક્કરિયાની આ રીતે છાલ ઉતારી લેવી અને શક્કરિયાને કેવી રીતે શેકવા તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોની એન્ડ સ્ક્રીનમાં આપેલી છે। એક વખત તમે તાવડીમાં આ રીતે શક્કરિયાને બાફવાની રીત જરૂરથી ટ્રાય કરજો। આનાથી શક્કરિયાની દરેક વાનગી તમારે બનાવવાની ખૂબ જ ઇઝી થઈ જશે અને આમને આમ બાફેલા શક્કરિયા પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। અને આ શીરો એકદમ ઓછી સુગરમાં તમે બનાવી શકો છો, કેમ કે શક્કરિયાની જેમ શેકાય છે તેમ કુદરતી મીઠાશ વધી જાય છે। તો એકદમ સરસ રીતે છાલ ઉતારીને આ રીતે તેને કાંટા ચમચી વડે આપણે મેશ કરી લેશું। એકદમ સરસ માવો કરી લેવાનો છે। બે વ્યક્તિને સૌ થાય એટલો શીરો હું અત્યારે બનાવી રહી છું। અને આ માવામાં રેસા એકદમ ઓછા છે, પરંતુ જો રેસા વધારે હોય તો રેસા ફટાફટ કઈ રીતે કાઢવા એ તમને હું અત્યારે એકદમ સરળ ટ્રીક સાથે બતાવી રહી છું। તો આ ટ્રીક તમે ચોક્કસથી ટ્રાય કરજો। તેમાં 1 કપ જેટલું આપણે દૂધ નાખીશું અને માવાને એકદમ સરસ રીતે દૂધમાં મિક્સ કરી લેવાનો છે। બાફેલો માવો છે એટલે સરળતાથી મિક્સ પણ થઈ જશે। એક કડાઈમાં ઉપર ચારણી મૂકીને તેમાં આ શક્કરિયાના માવાનું જે દૂધવાળું મિશ્રણ છે તે આપણે નાખીશું અને ચારણીમાંથી આપણે ફટાફટ આ રીતે એક ચમચા વડે ઇઝીલી ગાળી લેશું। તમે વધારે પ્રમાણમાં શીરો બનાવતા હો તો દૂધ થોડું વધારે નાખીને પતલું મિશ્રણ બનાવવું, જેથી આ રીતે ગાળવામાં ફટાફટ ઇઝી પડે અને સરળતાથી ગળાઈ જાય અને રેસા જ માત્ર આમાં વધશે। એકદમ ઇઝીલી રેસા ઉપર રહી જશે ચારણીમાં અને નીચે જોઈ શકો છો એકદમ સ્મૂધ માવો નીકળે છે। તો બાફેલા શક્કરિયામાંથી રેસાને અલગ પાડવાની આ એકદમ જ સરળ ટ્રીક છે। જરૂર પ્રમાણે દૂધ મિક્સ કરીને આ રીતે ગાળી લેવાનું છે અને ચારણીમાં માત્ર રેસાનો ભાગ જ રહી જાય છે, જોઈ શકો છો તમે। તો હવે આપણે આ જ કડાઈમાં શીરો બનાવવાના છીએ। તો તેમાં ફરીથી 1 કપ જેટલું દૂધ મિક્સ કરવાનું છે। જેટલો માવો હોય તેનાથી 3 ગણું દૂધ મિક્સ કરવાનું। અડધો કપ માવો લીધો હોય તો અત્યારે મેં 1.5 કપ જેટલું તેમાં દૂધ મિક્સ કર્યું છે અને ફૂલ ફેટ ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે, જેથી શીરો એકદમ જ ક્રીમી તૈયાર થશે। તો મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે સતત તેને ચલાવીને શીરાને બનાવવાનો છે અને આ રીતે ઉભરો આવે ત્યાં સુધી તેને સતત ચલાવતા રહેવાનું છે, જેથી તળિયે બિલકુલ બેસી ન જાય અને જાડી કડાઈનો ઉપયોગ કરવો। તમે જો મલાઈ વગરનું દૂધનો ઉપયોગ કરતા હો તો તમે આમાં દૂધ થોડું વધારે પ્રમાણમાં નાખવું પડશે અને જો ફૂલ ક્રીમવાળું દૂધનો ઉપયોગ કરશો તો ઓછા દૂધમાં આ શીરો એકદમ માવા જેવા ટેસ્ટવાળો અને ક્રીમી તૈયાર થશે। તો જેમ જેમ શેકાશે તેમ તેમ તે ઘટ થવા લાગશે અને થોડું ઘટ થાય એટલે તેને ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર 4 થી 5 મિનિટ થવા દેવાનું છે, જેથી છાંટા બહાર ન ઉડે અને એકદમ સરસ રીતે શેકાઈને ઘટ મિશ્રણ તૈયાર થઈ જાય। તો એકદમ સરસ ઘટ તૈયાર થઈ ગયું છે અત્યારે। તો આ સમયે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવી અને તેમાં સ્વાદ પ્રમાણે સુગર એટલે કે ખાંડ નાખવાની છે અને શક્કરિયા એકદમ મીઠા છે અને દૂધ ફૂલ ફેટવાળું છે। તો સુગર અત્યારે હું માત્ર 2 ટેબલ સ્પૂન જેટલી જ નાખી રહી છું અને અડધો ટેબલ સ્પૂન જેટલું ઘી નાખવું।
આ સમયે ઘી નાખવાનું છે, જેથી શીરાનો સ્વાદ અને સુગંધ એકદમ વધી જશે. એકદમ ઘટ મિશ્રણ થાય ત્યારબાદ જ તેમાં ઘી નાખવું અને ફરીથી તેને ઢાંકીને 2 થી 3 મિનિટ થવા દેવાનું છે, જેથી ખાંડ એકદમ સરસ ઓગળીને તેનું પાણી બળી જશે અને ઘીનો સ્વાદ એકદમ સરસ રીતે શીરામાં બેસી જશે. સાથે તેમાં ચપટી ઇલાયચી પાવડર અને કાજુ બદામની કતરણ નાખી છે મેં. અત્યારે મેં શીરાને પ્રમાણસર ઘટ રાખ્યો છે. તમને જો પતલો જાડો જેવો ભાવતો હોય એ પ્રમાણે દૂધનો ઉપયોગ વધારે ઓછો કરવો. તો ગરમા ગરમ શીરાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ શીરો ઠંડો થયા બાદ પણ પ્રમાણસર ઘટ જ રહેશે. તમે પહેલેથી થોડો પાતળો રાખશો તો તે ઠંડો થયા બાદ પણ એકદમ ખાવાની મજા આવે તેવો રહેશે. ઉપરથી અત્યારે મેં કેસર મિલ્ક મસાલા અને થોડું ડ્રાયફ્રૂટ નાખી રહી છું. અને કેસર દૂધના મસાલાની પાવડરની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોની એન્ડ સ્ક્રીનમાં આપેલી છે. આ કેસર મિલ્ક મસાલાથી શીરાનો સ્વાદ 100 ગણો વધી જશે અને ઉપરથી ફરીથી 1 ચમચી જેટલું ઘી નાખવું, જેથી શીરો ખાવાની મજા પડી જાય. અસલ શુદ્ધ દેશી ઘી હોય તો શીરાનો સ્વાદ 100 ગણો વધી જાય છે. તો તમને આ શીરો બનાવવાની રેસીપી કેવી લાગી અને તમારામાંથી કોને કોને શક્કરિયાનો શીરો ખૂબ જ ભાવે છે એ લોકો કમેન્ટ્સમાં જરૂરથી જણાવે. અને આ શીરો માત્ર 15 થી 20 મિનિટમાં બની જાય છે, બનાવતા વાર નથી લાગતી. અમારા ફેમિલીમાં તો બધાને બહુ જ ભાવે છે. શીરામાંથી અત્યારે સુગંધ પણ બહુ જ સરસ આવી રહી છે અને સ્વાદમાં પણ એકદમ જોરદાર બન્યો છે. તો તમે ચોક્કસથી આ શિવરાત્રી પર આ શીરો બનાવજો. હેપી શિવરાત્રી ટુ ઓલ. તમને જો આ રેસીપી ગમી હોય તો કમેન્ટ્સ પણ કરજો અને વિડીયોને લાઈક અને શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ એન્ડ સ્ટે હેલ્ધી.